ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહેસાણા જિલ્લાના વિસનગર ખાતે રૂપિયા 109 કરોડના કુલ 85 વિકાસ પ્રકલ્પોના ભૂમિપૂજન, ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા હતા. આ અવસરે મુખ્યમંત્રીના વરદ હસ્તે નવી 62 એમ્બ્યુલન્સને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી અને મહાનુભાવો દ્વારા જન આરોગ્ય સેવાઓમાં વિવિધ પ્રકારનો સહયોગ આપનાર દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે જ વિવિધ યોજનાના લાભાર્થીઓને સાધન સહાય અને લાભોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી અને આરોગ્યમંત્રીની રક્તતુલા કરવામાં આવી હતી. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દરેક ક્ષેત્રે છેવાડાના માનવી સુધી પહોંચતા આયોજનબંધ વિકાસની નવી દિશા આપી છે. ગ્રામીણ સ્તર સુધી પ્રત્યેક લાભાર્થીને ઘર આંગણે યોજનાકીય લાભો પહોંચાડવા રાજ્ય સરકાર પણ કટિબદ્ધ છે. સ્વાસ્થ્ય હોય, શિક્ષણ હોય, સુરક્ષા હોય, રોજગારી હોય, કૃષિ હોય, દરેક માટે, દરેકે દરેક ક્ષેત્રે વિકાસ કેવી રીતે કરી શકાય, સારામાં સારું આયોજનબદ્ધ રીતે નાનામાં નાના માણસ સુધી, છેવાડાના માણસ સુધી કેવી રીતે પહોંચી શકાય, એનું હર હંમેશ માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકારે હર હંમેશ એનો વિચાર કર્યો છે.